Hello friends, I am Rohit Chawda from Atmi Institute of Technology and Science for Diploma Studies તરફથી ફરી પાછું હું આપણા માટે વિડીયો લાવ્યો છું CSSનો. જો આની પહેલાંનો વિડીયો ન જોયો તો પ્લીઝ પહેલાં જોઈ લેજો, તો તમારી એક રીધમ અને કન્ટિન્યુટી આપણી જળવાઈ રહે. આ વિડીયોમાં આપણે ડિસ્કશન કરશું વોટ ઇઝ ઇન્ટરનલ CSS. આની પહેલાંના વિડીયોમાં આપણે ઇનલાઇન CSSનું ડિસ્કશન કરેલું હતું. તો સૌથી પહેલાં ઇન્ટરનલ અને ઇનલાઇન વચ્ચેનો થોડો ડિફરન્સ સમજીએ કે ભાઈ ઇનલાઇન એટલે શું થયું. તો કે કોઈ તમે HTMLનો એલિમેન્ટ લખેલો છે, સપોઝ પી ટેગ કે H1 કે H2 વોટેવર, એની અંદર જો તમે એ ટેગની અંદર સ્ટાઇલ એટ્રીબ્યુટ્સને યુઝ કરો તો એ જે CSS થઈ અથવા એ જે ટાઈપની CSS થઈ એને કહેવાય ઇનલાઇન CSS, એટલે કે લાઇનની અંદર જ તમે સ્ટાઇલ ટેગ યુઝ કર્યો છે. જ્યારે ઇન્ટરનલ CSS એટલે શું થશે તો કે internal style sheet may be used if one single HTML page has a unique style. તો થોડું એ સમજીએ કે ભાઈ કોઈ એક પેજને, કોઈ સિંગલ વેબ પેજને તમારે એક યુનિક સ્ટાઇલ આપવી છે, તો એના માટે તમે ઇન્ટરનલ CSSનો યુઝ કરી શકો. The internal style is defined inside the style element inside the head section. શું આમાં યાદ રાખવાનું છે તો કે ઇન્ટરનલ CSSનો શું મતલબ થયો તો કે જો તમે HTML પેજની અંદર હેડ સેક્શનની અંદર સ્ટાઇલ ટેગ ડિક્લેર કરો. હેડ કેવી રીતના હોય છે HTMLનું સ્ટ્રક્ચર, તો કે HTML હેડની અંદર ટાઇટલ, હેડ ક્લોઝ, બોડી સ્ટાર્ટ, બોડી ક્લોઝ ને HTML ક્લોઝ. ઓકે, તો હેડ સેક્શનની અંદર ટાઇટલ ટેગ પછી ડિરેક્ટલી જો તમે તમારા પેજની અંદર સ્ટાઇલ, અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, જો તમે સ્ટાઇલ ડિફાઇન કરેલું હોય તો એ થઈ જશે ઇન્ટરનલ CSS. તો અહીંયા એક્ઝામ્પલ આપણે આપેલું છે સ્ટાઇલ, બોડી, બેકગ્રાઉન્ડ કલર, લિનન, એટલે કે બોડી ટેગ જે હશે એનું બેકગ્રાઉન્ડ કલર થઈ જશે લિનન. H1 તો કે H1 કલર મરૂન, માર્જિન લેફ્ટ 40 પિક્સેલ. તો જે ટેક્સ્ટ લેશો એનો કલર થઈ જશે મરૂન અને લેફ્ટ સાઈડથી માર્જિન છોડશે 40 પિક્સેલ. થોડું આપણે આમાં સમજીએ. હવે દેર આર 3 ટાઈપ્સ ઓફ સિલેક્ટર, એટલે કે ઇનલાઇન CSSની અંદર 3 ટાઈપના સિલેક્ટર છે. 3 રીતે તમે ઇનલાઇન CSSનો યુઝ કરી શકો. સૌથી પહેલું છે એલિમેન્ટ સિલેક્ટર, સેકન્ડ ટાઈપ છે ID સિલેક્ટર અને થર્ડ ટાઈપ છે ક્લાસ સિલેક્ટર. ડિટેલમાં આપણે બધું જોવાનું છે. સૌથી પહેલું જ આપણે જોઈએ એલિમેન્ટ સિલેક્ટર. The element selector selects the HTML elements based on the HTML name. અહીંયા આપેલું છે મિત્રો P text align center color red. એનો શું મતલબ થયો તો કે કોઈ HTML એલિમેન્ટ્સનો જ તમે ડાયરેક્ટલી સ્ટાઇલ ટેગની અંદર ડિફાઇન કરો. જો અહીંયા એક્ઝામ્પલ એકદમ ડિટેલમાં આપેલું છે HTML head style, P tag text align center color red, style close, head close. હવે એલિમેન્ટ સિલેક્ટરનો કેવી રીતના યુઝ થાય છે તો કે બોડી ટેગમાં જ્યાં પણ P ટેગનો યુઝ કરેલો હશે ત્યાં અહીંયા જે આપણે ડિફાઇન કરેલું છે, ટેક્સ્ટ અલાઇન સેન્ટર ને કલર રેડ, ઓટોમેટિકલી આત્મી ઇન્સ્ટિટ્યૂટ રોહિત અને ચાવડા આ 3 ઉપર અપ્લાય થઈ જશે. પણ આ થઈ ગયું આ ઇન્ટરનલ CSS છે, પણ ઇન્ટરનલ CSSમાં કોનો યુઝ કર્યો તો કે HTMLના એલિમેન્ટનો. એટલા માટે આપણે આને કહીએ છીએ એલિમેન્ટ સિલેક્ટર. થોડું એક્ઝામ્પલ જોઈ લઈએ. અહીંયા મિત્રો આપેલું છે, મેં કીધું એ રીતે. ચાલો હું અહીંયા જ લખી દઉં છું. ક્યાં આપણે ડિફાઇન કરવાનું છે તો કે HTML હેડ ટાઇટલ પછી ડિરેક્ટલી લખશું સ્ટાઇલ ટેગ. સ્ટાઇલની પછી એલિમેન્ટ, કયા એલિમેન્ટ ઉપર મારે ડિક્લેર કરવું છે તો કે સપોઝ અહીંયા મારે કલર કરી નાખવો છે, કલર આપવો છે બ્લુ, ફોન્ટની સાઇઝ સપોઝ આપવી છે 50 પિક્સેલ, ફોન્ટની સ્ટાઇલ મારે આપવી છે ઇટાલિક. તો આનો શું મતલબ થશે, જ્યાં HTML એલિમેન્ટ P ડિફાઇન થયેલો હશે આખા વેબ પેજની અંદર, તે દરેક ઈચ એન્ડ એવરી જગ્યાએ દરેક પ્લેસે કલર બ્લુ થઈ જશે, ફોન્ટની સાઇઝ આવી જશે 50 પિક્સેલ અને ફોન્ટનું સ્ટાઇલ આવી જશે ઇટાલિક. જોઈએ જો એ મિત્રો આવી ગયું છે, HTML બંને એપ્લાય થઈ ગઈ છે. તો આ એક એક્ઝામ્પલ થયું HTML ઇન્ટરનલ CSSનું એલિમેન્ટ સિલેક્ટરથી. હવે આગળ સેકન્ડ ટાઈપ જોઈએ. તો
થોડી પ્રેક્ટિસ કરવાની છે તો જ એકદમ બધા કોન્સેપ્ટ ક્લિયર થશે. સેકન્ડ, ઇન્ટરનલ સીએસએસની અંદર તમે આઈડી સિલેક્ટર. આઈડી એટલે શું થયું તો કે ધ આઈડી સિલેક્ટર યુઝિસ ધ આઈડી એટ્રીબ્યુટ of an HTML element to select a specific element. The ID of an element is unique within a page, so the ID selector is used to select one unique HTML element. આ બધું જવા દે કે જો તમારે આઈડીની મદદથી કરવું હોય ઇન્ટરનલ સીએસએસમાં તો હેઝ સાઇન આગળ લગાડવી પડશે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે હેઝ પેરા 1 ટેક્સ્ટ અલાઇન સેન્ટર કલર રેડ. અહીંયા ડિટેલમાં એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. HTML હેડ સ્ટાઇલ પેરા 1, તો કે પેરા 1 જે છે એ એક મેં આઈડી ડિફાઇન કર્યું. પેરા 1 નામનો ક્યાં એલિમેન્ટ જ નથી એટલે હું આને એલિમેન્ટ સિલેક્ટર તરીકે એલિમેન્ટ સિલેક્ટરનું એક્ઝામ્પલ છે હું ન કહી શકું, પણ પેરા 1 એક મેં આઈડી ડિફાઇન કર્યો. એ આઈડીની પહેલાં એ આઈડી છે એવું કેવી રીતે નક્કી થયું તો કે આગળ હેઝ છે. ઓકે, તો આગળ હેઝ છે એનો મતલબ એવો થયો કે જ્યાં પણ આખા પેજની અંદર હું પેરા 1ને સિલેક્ટ કરીશ કે પેરા 1ને એક્સેસ કરીશ તો એ પેરા 1 ઉપર ટેક્સ્ટ અલાઇન સેન્ટર થઈ જશે અને કલર થઈ જશે રેડ, એટલે કે ફોન્ટનો કલર થઈ જશે રેડ અને એનું ટેક્સ્ટ ઓટોમેટિકલી થઈ જશે સેન્ટર. હવે મિત્રો નીચે એક્ઝામ્પલ આપેલું છે પી ટેગ આઈડી ઇઝ ઇક્વલ્સ ટુ પેરા 1 આત્મીય ઇન્સ્ટિટ્યૂટ, વેર નીચે પાછું લખેલું છે પી ટેગની અંદર રોહિત ચાવડા. તો જે ટેક્સ્ટ અલાઇન સેન્ટર અને કલર રેડ આ જે બે જ પ્રોપર્ટી છે એ ઓનલી ફોર આત્મીય ઇન્સ્ટિટ્યૂટ લખેલું છે એના ઉપર જ એપ્લાય થશે, જ્યારે રોહિત ચાવડા ઉપર એપ્લાય નહીં થાય. શું કામે તો કે અહીંયા મેં એલિમેન્ટ સિલેક્ટરનો યુઝ નથી કર્યો, અહીંયા મેં આઈડી સિલેક્ટરનો યુઝ કરેલો છે. તો અહીંયા ડિટેલમાં એનું એક્ઝામ્પલ જોઈ લઈએ. સપોઝ અહીંયા હેઝ પેરા 1 કલર રેડ ફોન્ટ સાઇઝ સપોઝ આપું છું 450 પિક્સલ અને હજુ એક આપી દઉં ટેક્સ્ટ અલાઇન મારે આપવું છે સેન્ટર. તો એ મિત્રો મેં પેરા 1 નામનો એક આઈડી ડિફાઇન કરી દીધો છે. એ આઈડી 1 છે, આઈડી છે એ કેવી રીતે નક્કી થયું તો કે આગળ મેં સિમ્બલ તરીકે યુઝ કર્યો છે હેઝ. હવે પેરા 1ને મારે અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરાવવું છે, પેરા 1ને મારે અહીંયા કોલ કરાવવું છે, તો લખવું પડશે આઈડી ઇઝ ઇક્વલ્સ ટુ પેરા 1. હવે હું આને રન કરાવું છું. એકદમ એક્ઝેક્ટલી ક્લિયર કટ આપણી સામે છે કે જ્યાં પણ જેના ઉપર મેં પેરા 1 એક્સેસ કરેલું છે આત્મી ઇન્સ્ટિટ્યૂટ ટેકનોલોજી, તો એનો કલર થઈ ગયો રેડ, ફોન્ટની સાઇઝ ઓટોમેટિકલી ડિક્લેર થઈ ગઈ 40 પિક્સલ અને ટેક્સ્ટ અલાઇન થઈ ગયું સેન્ટર. જ્યારે રોહિત ચાવડા અહીંયા આ જે તમારી સામે છે મિત્રો, એમાં એના ઉપર મેં આઈડીને એક્સેસ કરેલું નથી. હજુ આપણે એક વખત જોઈ લઈએ. જુઓ તો આત્મી ઇન્સ્ટિટ્યૂટ ટેકનોલોજી એન્ડ સાયન્સ ફોર ડિપ્લોમા સ્ટડીઝ ઉપર મેં અપ્લાય કર્યું છે પેરા 1, તો ઓટોમેટિકલી એના ફોન્ટના કલર થઈ ગયો રેડ. ઓકે, હજી મારે બનાવવું છે પેરા 2. અહીંયા મારે કલર આપવો છે બ્લુ. આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે ફોન્ટની સ્ટાઇલ આપવી છે ઇટાલિક, ફોન્ટની સાઇઝ આપેલી છે 50 પિક્સલ અને ટેક્સ્ટ અલાઇન આપણે કરી દીધું સેન્ટર. ઓકે, તો એ જે મેં આઈડી આપ્યું છે તો હું આઈડી ઇઝ ઇક્વલ્સ ટુ અહીંયા લખીશ ડબલ ઇન્વર્ટેડ કોમામાં પેરા 2. રન કરી સેવ કરીને એક્ઝેક્ટલી સમજાઈ ગયું મિત્રો. હેઝની મદદથી હું આઈડી ક્રિએટ કરું છું અને એ જે આઈડી છે પર્ટિક્યુલર આઈડીને મારે કોઈ પણ એલિમેન્ટ ઉપર અપ્લાય કરવું છે તો જસ્ટ જે પણ એલિમેન્ટ ઉપર અપ્લાય કરવું છે તો ત્યાં મારે આગળ લખવાનું છે આઈડી ઇઝ ઇક્વલ્સ ટુ એ આઈડીનું નામ. એ જે આઈડીને તમે કોલ કરાવશો એની અંદર તમે જેટલા પેરામીટર એટલે કે જેટલી પણ પ્રોપર્ટીઝ ડિફાઇન કરેલી છે એ ઈચ એન્ડ એવરી પ્રોપર્ટીઝ એના ઉપર એપ્લાય થઈ જશે. સપોઝ રોહિત ચાવડા જે લખેલું છે એના ઉપર મારે પેરા 1 અપ્લાય કરવું છે તો પેરા 1, અને સપોઝ પેલું જે છે એના ઉપર અપ્લાય કરવું છે પેરા 2. એક વખત ફરી પાછું રિવાઇઝ કરી લઈએ. ઇન્ટરનલ સીએસએસ ઇનલાઇન અને ઇન્ટરનલ વચ્ચે ડિફરન્સ સમજાઈ ગયો. ઇનલાઇન એટલે શું થયું તો કે કોઈ પણ પર્ટિક્યુલર પેજ ઉપર પર્ટિક્યુલર એલિમેન્ટની અંદર તમે સ્ટાઇલ ટેગને અપ્લાય કરો તો એ થઈ ગયું ઇનલાઇન.
ઇન્ટરનલ એટલે તો કે હેડ સેક્શનની અંદર તમે સ્ટાઇલ